જાય રહી માં પોતી ભોળક્યા કુળના દીકરી ગામ વિરમતા હમીર દાદાના દીકરી હમીર દાદાની એક જ દેવી માં મેનલ ઘુઘરાળી નામ પડું ઓરડામાં ઘુઘરા જાણે કલરના ઘુઘરાનું નામ પડું વિંડો અને વાણિયાની દેવી માં વાણવટી જેનું નામ ના કહેવાય અને માં પોતીની દેવી એક જ માં મેનલ પછી આપણે માં પહોંચી જે વાત આપણે જે ગાથા છે પછી કરશું આપણે કે રાજપૂત કરતા દરબાર એક સમય એવો હતો દેવી પૂજક સમાજ એટલે વાઘની કુળમાં મારી માં પહોંચીને ફરી હતો વાણિયાના ફાઈન કર્યો વાણિયાના ફાઈન વાણિયો મામો જોતો એ વાણિયો મામો જોતો મારી માં પહોંચી દુઃખનો કોઈ પાત્ર નથી દુઃખમાં વાત કરી દાદા સાહેબની હારે સમજ બનાવવાનો છે માં ખોડિયા માં જય માં મોમા આ ત્રણ દેવી વાત કીધી અને માં હડક હોય છે કે ના આવવાનું એટલે કલમ વાળું ભોજવરી બને સમજ બનાવો અને હું તો કાયમ કહું છું ઘડી ઘડી રાજમાન બાપ દાદાજી રસપૂત છતાં મારી માં ખોટી વાઘીની દીકરી છે રસપૂત વાઘી પેલો બીજો આ સમજવા લોકી વાત એના ગુણ નો ભલાય એની દેવીને નો ભલાય પૈસા પૂજાનો વ્યવહાર મારા દાદા પૈસા પૂજાનો વ્યવહારની પૈસા દાદા હુડિયા બાપરેની દેવી મારા દાદા છે દેવી ઓ બાપરી દેવીને ખાસા ભક્તિ આવી પછી પાછળનો ઓર્ડર હતો તો ભગાવા માંડવાનો ઓર્ડર હતો એ હમરો એ ગુણને બધા ભૂખ્યો નહીં એના હાની આમ ન કરશે હા એમને પૈસે લાગવાનો આ તું કહો છે આ તું કહો છે કારણ કે ભોગીઓ હોય છે કે તમારા બાપના દીકરા મારે કહેવાનું ફરજ છે આપને દેવી કહો આપણી દેવી લાગે મારા દાદા ભૂગ્યા બાપની દેવી મારા દાદા એવી દેવી આપણી દેવી પાસે કહેવાનું બાપ
એકલી દીકરી જોઈ મારા બાપની દીકરીનો મોત મારા ભેજી તારું દુઃખ છે ને તું મારું કીધું કે હું તારું કીધું કરું હવે એકલી દુઃખ જાય હું ના પાડો તો મારા ભેજીનો નામનો વારો હોવાથી પાછી કરું તમે સાહેબોની દીકરી નોકરી પણ મારી ખોડિયાલ જઈને મોડે પણ મારી ખોડિયાલ એક વાત કરી હું ખોડિયાલ બોલું છું કે બધા વેચેલા એક દિવસ તમે તું મારી કીધી કહી દે હું તારી કીધી કહી દઈશ હું ખોડિયાલ બોલી હતી ને આગળ પણ એને નથી કીધી મારી કીધી કરાવી છે મારી દેવી છું અને તે હું મારી નાચને હું ખાલી ખોડિયાલ એક જ વાત કરું છું કે આટલી મારી નેવાનું નાચ ઉભી થાય હું ખોડિયાલ બોલું છું કે બધા જે વાત માંગી દઈ બધા તમારી નાચને હમણાં દેજો કે જે બોલી ખોડા ના બોલી છું અને હો વળી છે જે મને પછડીનો વ્યવહાર પૂછ્યો છે ને મારા ખોડા દાદાની દેવીને આગળ તો સાચો વ્યવહાર છે હા વળી હવે મોજામાં કોળીઓ તો માથે ડુંગો ખાતી જો પાછી પડવા દઉં અને કોઈ મારી વસ્તીને કોઈ મારી નાચને કોઈ છેતરવા દઉં તેની મારી ખોડિયાને મારી મા પોટની ગયેલો માનતા મારા બાપની દેવી કદમમાં કહેવાય છે શું કાકા ના હું દીકરો સંભાળી નહીં કાકા નહીં કેવો નતર તારો દીકરો સંભાળી મારી દેવીનો સવાલ છે હા હા બોલ કે બતા કોઈ મારો ઈરાદો નતો મારા પાસે કોઈ એવી હું કે હાઈ નથી પણ આ કરવા બેઠી છું હું ખાયા પોતડી ઉભી અને હું ખોડિયાલ કરવા બેઠી છું એ કાજુ તમને બોલાયા તમે હા મેં તો કોઈ તાકાત હું તો ગરીબીનો હિસાબ લઈને મારી દેવી પાસે આવ્યો અને મારી પૂરા દાદાની દેવી પાસે છે વાત માંડી દઈશ એ વાત તો પાછી મેં બેહાડીશ મારી ખોડિયાલ હા વાત એક જ વાત છે મારી જે જે કાર કે મારી ખોડિયાની જે વાત સમજતા હોય એ સમજી લેજો જે હાજુ આવ્યું છે ને એ પૂરા દાદાની દેવીએ લઈને આવીશ પાછી મારો મંડાન માંડ્યો પાછો મારી ખોડિયાલનો
અને જો આવતી નાઈટ ને કોઈ મારી વસ્તી ને કોઈ મારી લેવાનું નાઈટ ને હું ખોડિયાલ કહું છું કોઈ ક્ષેત્રની બોલી માનવા દઉં માનું ખાનું કરવા દઉં તેથી મને ખોડિયાલને પૂછી લેજો ને મારી માનું જેટલી સાથે બચીને સહી કરી પડતું તો મને એમ લાગશે કે ના અમારા બાપ મારી મા પોતરીનો શંખ વગાડ્યો ને બાર મલકમાં તેની મારી મા પોતરી ખોડિયાલને ઓળખજો પાંચ જેવી પૂરી કરો દાદાની દેવી ગેલ મુંબઈ એ મારી ગુરિયારી માં અને માનવતી માં મારી માં ગુરિયારી મેલડી માં અને ગેલ મુંબઈમાં જોઈનો પાસેનો સંઘ ખાઈ અને મારી નાચના હું નો સંઘ વગાડું તેથી એ પાસે જઈ ગયો તારે આ કરું બીજો નંબર માંગવા દઉં ને તો મને હલાકી દેવી ને પૂછે દેવી નો કાળ વચ્ચે મને मेरी मां भूखी डाली મારી દેવીનો ગણવો દુઃખ થાય દુઃખનો ફાયદો થાય નહીં કરે મતલબ તો પછી શું ખો બનાવું ને તો મને પોતની દેવીને મને પોતની આ જગ્યા મતે વેચવાની વસ્તીનો તો છેતરવાની બોલી કરવા દો અને જો સીમાને મધ્ય જો વાર જોબાવા દો એ તો પાતળીનો ભાગ જાયણાની દેવી ધર્મ હારી જો Come on.
કોઈ કાળી નજર કરે કડવી નજર કરે જો વાજો જાવું મારવા જાય અને જો જાવું લાગવા દો તો પોતરીના ભાઈ ઘુઘરિયાની વાણ વટીને તાજા ભરસો બી મારી શોભાવા દઉં તો જો મને પોતરીની દેવી દરિયાની દેવીને તાજા ભરસો ને મારે પાછી પડું તે જ મને પોતરીના ભાગ જો સોગડ્યો ધરતીને માથે ધર્મ મૂકતો જ મારે પસારથી પાછી પડું અને કાળિયા ભૂરે જો પરસાડવા દઉં તો મને ખોડિયા નૌકાના ભાલાની દેવડી પાણા બનાવતી પાછી પડું અને એકને અનેક કહી દઉં ને તે જ મને ફોજની દેવીને માનજો મેં તો ધરતી મારી માં હરખું મારા દાદા માથે
ધોળાવતી તો પાછી પડું ને તમને ભૂલિયાની દેવીને મને મારનારી ભીખ કરતા मुझे माना नहीं वो लोग खरीदारी पैसे હા હા जब बस इन्हें तो व्यवहार वाली जब मैं संकल्प कर रहा હા जब मैं बावन जो खुद जो मैं बावन नंबर दो मैं के लिए खरीदने હા હા કાળિયા હા માંડવા દઉં અને મારી બાઈના જો ભાષાના ભય ભળવા દઉં ને તમને ગઢેની દેવીને મને ભૂલ્યા માતાની દેવી પર સાચા ખબર પડાય આ બધી જિમ્મેદારી દીધી તમારા દાદા ભૂલ્યા માતાની દેવી મારા દાદા જગત પેલા પૂછશે કે કદમ કોના પાસે હતી તો ઉઘરી ગયા તું આ શું ને બાપા સાત હોય તો તારા જવાબ એની વાળી તારે મારી દેવી હારો હાલ તારે જવાબ દેવો પડશે હા आज मैं नंबर मैं गरीब जैसे मैं गरीब है तो मुझे હા હા મારી ટસુરો નો લઈ બોલ બોલ એટલે મારી તારા સતીના સંબંધ છે આ જગ્યામાં હા એમ મારી હા એ મારા દાદા ભૂલ્યા માગવાની દેવી તને ખબર છે નામથી તો તું ઓળખ ને આ ગરીબ માણસ છે કે શું ભૂલ્યા આ તો નવખંડ ધરતીમાં અમારી હા નવખંડ ધરતીમાં તારા ગુણ છે હા દેવી વાળો તો વિચાર કરવો પડે કે કોના હમ બોલ હા મારી ઘર ઘડી છે ભાઈ ગરીબ માણસ કે ગરીબ દેવી હોય મારી માં પોતની દેવી તો હે તો હોય મારી ઘર ઘડી છે રાવજી દાદાના બોલ્યા રાવજી દાદાના એ કોઈની જગતમાં અમારા દાદા આંધળિયા બાપુ થઈ ગયા નાના કુળમાંથી જેની ઉત્પત્તિ થઈ હોય એની અંદર દિલ્હીનો બાદશાહ હતો ને પણ એને નવાની જરૂર પડી ગઈ કે ગમે એટલો મારો નવો અને મારા દાદા આંધળિયા ભાખુની દેવીને મારા દાદા લવ જરૂર પડી
કોઈની જગતમાં જ્યારે આવ્યો તારો દેવ ડાયરો લાભ મફત આપ્યો તો મિત્રો આખા ગામ થકી ધારામાં આવી ગઈ કોઈ બાજુ જે પાણા દાદા વખતનું દેવીએ ભગવો ભેગ ઉતરાવી અને એ મારા દાદા ભાગ્યા ભગતની દેવી કહેવાય. અને કોઈ બસોથી મારેલો કોઈ બસમાં ભાગવાનું એ તો આજે આજે જેવી જગતમાં બની ગયું. બધાને છૂટતા વાંગવાનું પછી તમારી વાત કરવાનું એ તો બડા આંધળે જગતમાં નામનો સાર્યો પણ છોકરીઓ કોઈ ઝાલિયા બાપડા રેડા મેળવા જોને એ તો જગતમાં દેવી મળી જો મને